हेलो फ्रेंड्स, स्वागत है तमारू आजना नवा एडिटिंग वीडियो में। तो आ प्रकारનું સ્ટેટસ બનાવવા માટે તમારે એલાઇટ મોશન એપની જરૂર પડશે। એલાઇટ મોશન તમારી પાસે ના હોય તો લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, ત્યાંથી ડાઉનલોડ કરી લેજો। તો ડિસ્ક્રિપ્શનમાં એક બીજી લિંક મૂકેલી છે, પ્રેઝન્ટ લિંક એમ કરીને, તો એની લિંક પર ક્લિક કરશો તો આવું બતાવશે। ઇમ્પોર્ટ વાળો ઓપ્શન આવશે તો ઇમ્પોર્ટ પર દબાવી દેજો તો આવું બતાવશે। તો થોડી વાર લાગશે। તો એલાઇટ મોશનમાં ઓપન થશે તો આવું બતાવશે। તો ફોટો એડ કરી લેવાનો છે તમારે। ફોટો એડ કરી અને ફૂલ સ્ક્રીન કરી લેજો। પછી ફોટાને છેલ્લે સુધી લઈ લેજો આવી રીતે। તો 22 સેકન્ડ સુધી રાખજો, બાકીનું કટ કરી નાખજો આવી રીતે। તો ફોટાને હવે નીચે ખેંચી લેવાનો છે આવી રીતે, નીચે ખેંચી લેજો। નીચે એક ફોટો આપેલો છે ત્યાં સુધી આવી રીતે। તો છેલ્લા ફોટા પર ક્લિક કરી ઇફેક્ટવાળા ઓપ્શનમાં આવી અને 3 ડોટ ઉપર કોપી ઇફેક્ટ કરી લેજો। અને ફરી જે હમણાં ફોટો એડ કર્યો એમાં જઈ ઇફેક્ટવાળા ઓપ્શનમાં જઈને 3 ડોટ ઉપર જઈ અને પેસ્ટ ઇફેક્ટ કરી દેજો। તો હવે પહેલે જાય અને વિડીયો બની ગયો છે। હવે સેવ બતાવું તમને। તો સેવવાળા ઓપ્શનમાં આવી અને સેવ કરી લેજો। વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો।